गुड आफ्टरनून विद्यार्थी मित्रों, धोरण सात विषय सामाजिक विज्ञान चैप्टर पांच वनवासी विचरती जाति और स्थानीय समुदाय अपने आ चेप्टर अगौ थी कंटीन्यू है। अपने सौ प्रथम अगौना लैक्चर में बात करेली थी कि भारत की अंदर जे वनवासी प्रजा है और जनजाति लोग है तो अपने वनवासी ने विचरती अथवा तो जनजाति शाटे कही है। विचरवू एटले कि फरवू एक जगह थी बीजी जगह जे लोग स्थलांतर करता रहे कोई एक जगह आजीवन जे स्थायी थी नहीं रहता एवी जाति ने अपने विचरती जाति कही छे। वनवासी एटले कि जे वन में रहीने वसे छे के जंगलों की अंदर पोताना नाना नाना समुदायों की अंदर जे वस्ती रहे छे एने अपने वनवासी प्रजा कही छे। हवे अपने आ जनजाति अने विचरती जाति वनवासी अने विचरती जाति अने भारतना जे प्रदेश की अंदर आ विचरती जाति और जनजाति लोग रहे छे एक क्षेत्रों की अपने काल बात करेली थी। आग आप बात करवानी छे विचरती और विमुक्त जाति की। हमें अत्यार सुधी अपने जनजाति और विचरती जाति की बात करेली थी, आज आप बात करशू विचरती और विमुक्त जाति। हमें विचरती एटले अपने खबर है कि एक जगह थी बीजी जगह फरती रहे विचरवू एटले फरवू तो एक जगह थी बीजी जगह जे फरे छे एने आपणे विचरती जाति कही छे। हवे आ विचरती ने विमुक्त जातिना जे लोको छे ए पोतानी पासे पशुओ राखीने दूर दूर सुधी पोतानो वसवाट करता हता एटले के एक जगह थी बीजी जगह ज्यां एमना पशुओ माटे एमनी जीवन जरूरियात माटे जे कंई अनुकूल एमने जगह मळे ए जगह ए लोको रहता हता। एमनुं मोटाभागनुं आपणे जीवन कही तो पशुपालन आधारित ज हतुं एटले के पशु पाली अने एमांथी जेमने आवक मळतुं हतुं एमांथी एमनुं गुजरान चलावता हता। ते जे जगह जाए पोताना पशुओं जे जगह लई जाए हवे त्यांना जे स्थायी खेडूत होय एनी पासेथी पोताना पशुपालन माथी जे कंई वस्तुनुं उत्पादन करता था एना बदलामां सामेथी खेडूतो पासेथी अनाज छे शाकभाजी छे एवुं बधुं ए लोको विनिमय करता था एटले के लेता था। एना बदलामां ए लोको खेडूतने पशुओना ऊन छे ए आपता था दूध आपे ऊन आपे एवी रीते एकबीजानुं विनिमय करवुं एटले के ले वेच करवी के आप ले करवी के आ विचरती जातिना लोको छे पोताना पशुनुं दूध आपे घी आपे अथवा तो पशुओना ऊन आपे के जे घेटा बकरा राखता होय तो एने ऊन आपे तो सामे जे जगह जे खेडूतो होय एना बदलामां ए लोकोने अनाज आपता था। आवी रीते ए लोको पोतानी जीवन जरूरियातनो सामान खरीदता था। केटलीक विचरती जे जातिना लोको छे ए पोताना जानवरो एटले पशुओ ऊपर सामान लादीने एटले के ऊपर सामान लई जाय अने एक जगहथी बीजी जगह घणी बधी वस्तुओनुं खरीद अने वेचाण पण करता था। पोताना पशुओ पर एक जगहथी बीजी जगह जे कंई पण वस्तुओ होय ए लई जाय अने त्यां एनुं वेचाण करता था। ત્યારબાદ આપણે વાત કરી વણઝારા। આ શબ્દ કાંઈ શાયદ તમે સાંભળેલો હોય કે વણઝારા, તો વણઝારા જે જાતિના લોકો છે એનો ભારત અને ગુજરાતના અંદર જે કંઈ પણ આપણે કહી શકીએ એના સંદર્ભની આપણે અહીંયા વાત કરવાની છે તો આ બધી એક પ્રકારની વિચરતી જાતિ છે। વણઝારા છે, વનવાસી છે કે જનજાતિ છે, આ ત્રણે કેવી છે આપણે કહી શકીએ કે વિચરતી જાતિ એટલે કે કોઈ એક સ્થળે સ્થાયી થતા નથી। હવે આ બધી જે વિમુક્ત જાતિઓમાં વણઝારા છે એ સૌથી અગત્યની એને કહી શકીએ કે જાતિના ગણવામાં આવતા હતા। એની અંદર એમનો જે સમૂહ હોય એને ટાંડા એવું કહેવામાં આવતું હતું। જે સમયે ભારતની અંદર અલાઉદ્દીન ખિલજીનું જે કહી શકીએ શાસન હતું તો અલાઉદ્દીન ખિલજીના સમયની અંદર દિલ્હીની અંદર જે વસ્તુઓના બજારો હતા ત્યાં સુધી આ દિલ્હીના બજારો સુધી અનાજને લાવવા અને લઈ જવાનું કામ છે આ વણઝારા જાતિના લોકો કરતા હતા। બજારની અંદર વ્યાપારની કોઈ પણ ચીજ વસ્તુ હોય તો આ વણઝારા છે એ પોતાના પશુઓ ઉપર ઊંટ હોય કે ગધેડા હોય કે ઘેટા હોય બકરી હોય આ વણઝારા એ લોકો પોતાના પશુઓને પાડતા હતા તો આવા પશુઓ ઉપર એ એક જગ્યાએથી બીજી જગ્યાએ બજારની અંદર માલસામાન પહોંચાડતા હતા। તે સમયના બાદશાહ જહાંગીર એણે પણ વણઝારા દ્વારા બળદો ઉપર અનાજને લઈ અને પોતાના રાજ્યની અંદર આપણે કહી શકીએ એક જગ્યાએથી બીજી જગ્યાએ એ લોકો અનાજ પહોંચાડતા હતા। હવે આ જે બળદો દ્વારા અનાજ લાદીને એટલે કે એની ઉપર લઈ જઈ અને શહેરોમાં વેચવાનું જે કાર્ય આપણે લોકો કરતા હતા એનો ઉલ્લેખ આપણે જહાંગીરના એમની જે કહી શકીએ કે બાદશાહ જહાંગીરના ઇતિહાસની અંદર કરવામાં આવેલો છે। હવે યુદ્ધ દરમિયાન આ વણઝારાઓની બળદોની પોઠ એટલે કે એક પ્રકારની આખી એની વણઝાર એ ઘણી બધી સંખ્યાની અંદર
જે બળદો ઉપર આ વણઝારાઓ પોતાનો માલ સામાન લઈ જતા હતા. તો યુદ્ધ દરમિયાન પણ આ વણઝારાઓ ખૂબ ઉપયોગી થતા હતા, કારણ કે યુદ્ધ દરમિયાન આ જે વણઝારાઓ છે પોતાના બળદો ઉપર, આપણે કહી શકીએ કે મુઘલ સેના માટે એ અનાજ અને એની જીવન જરૂરિયાતની જે ચીજવસ્તુ હોય એ પોતાના બળદો ઉપર લાદી અને સૈનિકો સુધી પહોંચાડતા હતા. તો આ એક રીતે આપણે જોઈએ તો વણઝારા છે એ ભારત અને વિશ્વ વચ્ચે કડી સમાન આપણે એને ગણાવી શકીએ. વણઝારાઓ ભારતની અંદર એક જગ્યાથી બીજી જગ્યાએ ફરી અને એક વસ્તુ બીજી વસ્તુ બીજી વ્યક્તિને પહોંચાડતા હતા. પણ આપણે કહી શકીએ વિશ્વની અંદર આ વણઝારા એક કડીરૂપ હતા. કડીરૂપ એટલે કે એકબીજાને જોડવું. મધ્ય એશિયામાંથી ઘણી બધી ચીજવસ્તુઓ છે એ આ વણઝારા દ્વારા ભારતમાં આવતી અને ભારતમાંથી બહાર જતી. આ વણઝારા છે જે કહી શકીએ કે એક જગ્યાથી બીજી જગ્યાએ જે પોતાના બળદોને લઈ અને વિચરતા રહેતા. તો એમાં મધ્ય એશિયા સુધી એ લોકો જતા હતા અને ત્યાંથી જે માલસામાન લાવે આપણા ભારતમાંથી લઈ જાય, ત્યાંનો માલસામાન ભારતમાં લાવે. એવી રીતે આપણા જે ચીજવસ્તુઓ છે એ અન્ય દેશના બજારમાં પણ એ લોકો પહોંચાડતા હતા. ત્યારબાદ આપણે આગળ વાત કરી જનજાતિ અને વિચરતી જાતિની સંસ્કૃતિ. હવે આ લોકોની સંસ્કૃતિ કેવી હતી કે આ જનજાતિના લોકો છે અને વિચરતી જાતિના લોકો છે. તો આ લોકોની સંસ્કૃતિની જો આપણે વાત કરી કે આ લોકોની સંસ્કૃતિ કેવી હતી. હવે જનજાતિ અને વિચરતી જાતિ આ બંને જાતિની સંસ્કૃતિની જો આપણે વાત કરી તો કેટલીક જે વિચરતી જાતિ છે એ અને વિમુક્ત જાતિ એ બંને જાતિઓ ઘેટા, બકરા, ઘોડા, ગાય, ભેંસ આમાં પોતાના જે કહી શકી કે પશુઓ છે એના સાથે એ વેપાર સાથે સંકળાયેલા હતા. કારણ કે એમનો જે કોઈ વેપાર છે એ આ પશુઓ દ્વારા જ થતો હતો એક જગ્યાએથી બીજી જગ્યાએ. તે સમયે કોઈ એવા આધુનિક હજી પરિવહનનો ત્યારે કહી શકી કે વિકાસ નહોતો થયો, એટલે કે કોઈ આવડા વાહનોનો ઉપયોગ તે સમયે નહોતો થતો. આવી રીતે પશુઓ ઉપર એક જગ્યાએથી બીજી જગ્યાએ માલસામાન પહોંચાડવામાં આવતો હતો. એટલે ખાસ કરીને વિમુક્ત અને વિચરતી જાતિના જે લોકો છે એનો મુખ્ય વેપારનો આખો કહી શકીએ આધાર છે એ પશુઓ ઉપર રહેતો હતો. વિવિધ જાતિના નાના મોટા ફેરિયાઓ એક ગામથી બીજે ગામ જઈ જાતે બનાવેલા દોરડા એ લોકો પશુઓના જે કહી શકીએ ઊન છે એના રેશામાંથી વણાટ કરી અને દોરડા બનાવતા હતા. એ જાતે જ બનાવતા હતા. તો એ જાતે બનાવેલા દોરડા પછી ઘાસની ચટાઈ, ચટાઈ એટલે કે શેતરંજી, ઘાસમાંથી એ લોકો શેતરંજી બનાવતા હતા. મોટા થેલા હોય, આપણે કહી શકીએ કે વાંસના પાન હોય કે ખજૂરીના પાન હોય એમાંથી એ લોકો થેલા બનાવતા હતા. ત્યારબાદ ઘણી બધી કહી શકીએ કે આ વિમુક્ત જાતિઓની અંદર જેમના જાતિના પ્રકારો છે એની અંદર કાંસીય જાતિ અને મોડાવા આ બંનેનો સમાવેશ થતો હતો. હવે જે કાંસીય પ્રકારનો કહી શકીએ જાતિ છે જેને આપણે કાંસીય કહી છે, તો હાલ ગુજરાતમાં પણ આ કાંસીય પ્રકારની જે વિમુક્ત પ્રકારની જે જાતિ છે જોવા મળે છે. એ લોકો પોતાના વ્યવસાયની અંદર આપણે કહી શકીએ કે સૌંદર્ય પ્રસાધનો એટલે કે કટલેરી આપણે જેને અત્યારે કહીએ છીએ એવી નાની મોટી વસ્તુ હોય કે બંગડી છે, ચાંદલા છે કે અરીસા છે, ખાસ કરીને લોકો દંતિયા ખૂબ સારા પોતે જાતે બનાવતા લાકડામાંથી કેમ અને એને આપણે કાંક્ષિયા તરીકે અહીંયા ઓળખીએ છીએ ગુજરાતમાં. તો આ કાંક્ષિયા છે એ આવી રીતે સૌંદર્ય પ્રસાધનો એટલે કે નાની મોટી કહી શકીએ કે સૌંદર્યની વસ્તુઓ કે આપણે કહી શકીએ ચાંદલા છે, બંગડી, બોરિયા કે કોઈ પણ આપણે કટલેરીની વસ્તુઓ કહી એવો એ લોકો ધંધો કરતા હતા. કેટલીક વિચરતી જાતિઓની અંદર નટ છે, બજાણ્યા એનો સમાવેશ થતો હતો. હવે આ નટ જાતિના જે લોકો છે એને આપણે ઘણીવાર જોયા હશે કે નટ અને બજાણ્યા એટલે કે નાના મોટા ખેલ કરી અને એ લોકો પોતાનું ગુજરાન ચલાવે છે. નટ એ લોકો ખાસ કરીને દોરડા ઉપર એક પ્રકારનો વાંસ હાથમાં રાખી અને બેલેન્સ પોતાના શરીરનું કરી અને આવા ખેલ કહી શકીએ કે લોકોને બતાવતા હોય છે અને એમાંથી પોતાની રોજગારી મેળવતા હોય છે. એક ગામથી બીજા ગામ જઈ અને નટ અને બજાણ્યા આવા ખેલો લોકોને બતાવી અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. હવે ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર આવા વણઝારા, માલધારી, નટ, બજાણ્યા, કાંક્ષિયા જેવી વિમુક્ત અને વિચરતી જાતિના લોકો આપણને જોવા મળે છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો જનજાતિઓમાં આવેલ સાંસ્કૃતિક પરિવર્તન. હવે આ જનજાતિના લોકો છે
એની અંદર જે એમની સંસ્કૃતિની અંદર જે પરિવર્તન આવ્યું એની વાત કરી. જનજાતિઓમાં સાંસ્કૃતિક પરિવર્તન, તો આપણી જે અર્થવ્યવસ્થા અને સમાજની જે જરૂરિયાત જેમ દિવસે દિવસે વધવા લાગ્યા એવી જ રીતે એમાં આ જે કહી શકીએ જે જનજાતિના લોકો છે એ પોતાના નવા નવા કૌશલ્યો, કૌશલ્યો એટલે કે પોતાની આવડત, તો નવી નવા પોતાની આવડત દ્વારા એમને લોકોની જે આવશ્યક એમની જીવન જરૂરિયાતની જે આવશ્યકતા ઊભી થઈ એમાંથી એ લોકો સાંસ્કૃતિક પરિવર્તન લાવવા લાગ્યા. સમાજ જુદી જુદી જાતિઓમાં વિભાજિત થયો. પહેલાંના સમયની અંદર એ લોકો સ્થાનીય સમુદાય એટલે કે પોતાની જાતિનો જે સમુદાય હોય એની સાથે જ રહેતા હતા, પણ ધીમે ધીમે જેમ લોકોની જરૂરિયાત વધતી ગઈ અને અનુકૂળ જગ્યાએ જ્યાં એમની જરૂરિયાત પોષાય ત્યાં એ લોકો સ્થાયી થવા લાગ્યા. એટલે કે આ ભારત દેશની અંદર એ લોકો જુદી જુદી જગ્યાએ સ્થાયી થવા લાગ્યા. એટલે એમનો જે સમાજ છે એ જુદી જુદી નાની નાની જાતિઓમાં વિભાજિત થવા લાગ્યો. બીજી બાજુ જોઈ તો ઘણી બધી જનજાતિ અને સામાજિક જૂથો જે જ્ઞાતિ આધારિત સમાજમાં સમાવી તેને જાતિનો દરજ્જો આપવામાં આવ્યો. આજે આપણે જે વાત કરી કે કામશીઓ છે, મેળાવડો છે, આ બધા જે જાતિના છે એ પહેલાં તો એને શું કહેવામાં આવતું હતું કે ખાલી વિચરતી અથવા જનજાતિ, પણ આજે એમની અલગ અલગ જાતિ તરીકે એમને ઓળખવામાં આવે છે. અલગ અલગ જાતિઓની અંદર એમની પોતાની વિશિષ્ટતા પોતે ધરાવે છે, અલગ અલગ કૌશલ્યોની વિશિષ્ટતા એ લોકોમાં સમાવેલી છે. જેમ આપણે વાત કરી નટ લોકો છે તો એમને દોરડા ઉપર કહી શકીએ કે વાંસના આધારે એ લોકો ખૂબ સારી રીતે બેલેન્સ કરી અને ચાલી શકે છે, તો આ નટ લોકો છે એની વિશિષ્ટતા છે. કાંક્ષીય લોકો છે તો એક સૌંદર્ય પ્રસાધનો જે એક સારી રીતે એ લોકો કહી શકીએ કે બનાવે છે અને વેચે છે, તો એની વિશિષ્ટતા થઈ. આવી રીતે બધી જ જાતિના લોકોની અંદર પોતાની વિશિષ્ટતાના આધારે એમની જાતિ નક્કી કરવામાં એક કહી શકીએ કે એમનો અલગ સમુદાય ઊભો થયેલો છે. તો આવી રીતે ધીમે ધીમે એક આખી જાતિમાંથી નાના નાના જાતિના સમુદાયો એમાં પરિવર્તન પામવા લાગ્યા અને હવે વર્ણના બદલે જાતિના સમાજના સંગઠનનો આધાર બન્યો. કે પહેલાં સમયની અંદર જે ચાર વર્ણો જ હતા, પણ હવે આ વર્ણની બદલે ચાર આપણે કહી શકીએ કે વર્ણની બદલે અત્યારે અલગ અલગ જાતિના લોકોનો સમાવેશ એક એમના અલગ જ સમાજની અંદર રચના કરવામાં આવેલી છે. ત્યારબાદ આગળ આપણે વાત કરી તો જે વનવાસી અને વિચરતી જાતિની ઉપલબ્ધિઓ છે કે એમણે કઈ કઈ ઉપલબ્ધિ હાંસિલ કરી, તો એની અંદર ખાસ કરીને ગોંડ પ્રદેશ અને અહોમ આ બે રાજ્યો હતા તે સમયના ખૂબ મહત્ત્વના રાજ્યો હતા. આ ગોંડવાલેન્ડ તો એક ખૂબ કહી શકીએ ભારતનો વિશાળ પ્રાંત હતો જેને ગોંડવાલેન્ડના નામથી ઓળખવામાં આવતો હતો. એટલે ત્યાં જે જાતિના લોકો રહે છે એને ગોંડ નામના જાતિથી ઓળખવામાં આવે છે. તો હવે જે ગોંડ છે એ ભારતના ગોંડવાના નામના એક વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા જેને ગોંડ તરીકે આપણે ઓળખીએ છીએ, તો આ ખૂબ વિશાળ એક એવો વન પ્રદેશ હતો, જંગલનો પ્રદેશ હતો કે જેમાં આ પ્રજાતિ રહેતી હતી, જે ભારતની કહી શકી સૌથી જૂનામાં જૂની જનજાતિ ગણવામાં આવે છે. હવે તેઓ સ્થાનાંતરિત ખેતી કરતા હતા. હવે સ્થાનાંતરિત ખેતી એટલે કે એક સ્થળેથી બીજી જગ્યાએ જાય ત્યારે તે અલગ અલગ ખેતી કરતા હતા. અને આ જે ગોંડ પ્રકારના જાતિના લોકો છે કે નાના નાના કુળમાં વહેંચાયેલા હતા કે જે જગ્યાએ જાય ત્યાં એક પોતાનું નાનું એવું કબીલો કે કુળ આપણે કહી શકીએ એની અંદર રહેતા હતા. વિશાળ ગોંડ જાતિમાં પ્રત્યેક કુળનો એક રાજા હતો. જે જગ્યાએ એમનું એક કુળ હોય, કુટુંબ હોય, તો એનો પ્રત્યેક એક રાજા, એ નાનું એવું કુળ હોય તો પણ એનો એક રાજા ત્યાં એ લોકો સ્થાપિત કરતા હતા. અકબરનામાની અંદર નોંધવામાં આવેલું છે કે ગઢ કટંગાના જે ગોંડ રાજ્યની અંદર 70,000 જેટલા ગામડાઓનો સમાવેશ આ ગોંડ પ્રદેશની અંદર કરવામાં આવતો હતો. એટલે કે અકબરનામા જે ઇતિહાસકારોએ લખેલું છે એની અંદર આ ગોંડ જાતિના લોકોના 70,000 જેટલા ગામડાનો ઉલ્લેખ થયો છે. એટલે ખૂબ મોટી આપણે કહી શકીએ કે જનજાતિની આપણે કહી શકીએ લોકો વસ્તી ધરાવતા હતા. હવે જે આ ગોંડ જાતિના લોકો જે સ્થળાંતરિત ખેતી કરતા હતા એને ઝૂમ ખેતી પણ કહેવામાં આવે છે. તમે જેમ આગળ મોટા ધોરણની અંદર અભ્યાસ કરશો ત્યારે આ ઝૂમ ખેતી વિશે તમારે વધારે ડિટેલ્સમાં ભણવાનું આવશે. હવે આ પ્રકારની જે ખેતી છે એ કેવી રીતે કરવામાં આવે છે, તો જે જંગલોની અંદર જે મોટા મોટા વૃક્ષો હોય છે એને કાપી અને એ જગ્યાએ જેના વૃક્ષોના લાકડા છે એ બાળી નાખે છે, વૃક્ષોને બાળવામાં આવે છે અને એ જે જગ્યા છે એ ખાલી કરી અને સાફ કરી અને ત્યાં ખેતી કરવામાં આવે છે. હવે એક બે વર્ષ એ લોકો એ જગ્યાએ રહે છે,
જ્યારે એ જમીનની ફળદ્રુપતા ઘટી જાય ત્યારે એ અન્ય સ્થળે પાછા જાય અને ખેતી બીજી જગ્યાએ કરે છે. તો આવી રીતે જે ખેતી કરે એને ઝૂમ ખેતી અથવા તો સ્થળાંતરિત ખેતી કહેવામાં આવે છે. હવે તેમની જે રાજ્ય વ્યવસ્થાની આપણે વાત કરી તો એમની જે રાજ્ય વ્યવસ્થા છે કેન્દ્રિત હતી, એટલે કે કોઈ એક જ વ્યક્તિના કેન્દ્રમાં રહેતી હતી. આપણે અગાઉ વાત કરી ગેમના જે નાના નાના કુળો હતા તો એ દરેક કુળનો એક રાજા હતો, એવી રીતે એ લોકો પોતાના કહી શકીએ કે રાજ્યનો વહીવટ કરતા હતા. દરેક ગઢ પર એક ખાસ ગોંડ કુળનું આધિપત્ય હતું. એક નાના નાના ગઢ હોય તો એની અંદર ખાસ એક ગોંડ જાતિનો એક વ્યક્તિ હોય એનું આધિપત્ય એટલે કે એનો અંકુશ રહેતો હતો. દરેક ગઢ 84 ગામોના એકમમાં વહેંચાયેલો હતો. એક ગઢની અંદર 84 ગામો આવેલા હતા. 84 ગામો હોય એટલે આપણે કહી શકીએ કે એક ગઢ એમને કહેવામાં આવતો હતો. હવે જેને 84 તરીકે પણ ઓળખવામાં આવતું હતું તો દરેક 84ના 12 ગામ અને એક એકમ એવા 12 ગામની અંદર એને વહેંચવામાં આવતા હતા. મોટા રાજ્યોના ઉદય સાથે ગોંડ રાજ્યમાં પણ પરિવર્તન આવ્યું. જેમ જેમ એમના સમાજના મોટા મોટા રાજ્યોનો ઉદય થયો એમ ગોંડના રાજ્યના જે કંઈ એમના રાજ્યો હતા એની અંદર પણ મોટાભાગે આપણને પરિવર્તન જોવામાં મળેલું છે. મૂળભૂત રાજપૂત તરીકે માન્યતા મેળવા ગઢ કડંગાના ગોંડ રાજા અમનદાસે સંગ્રામશાહની પદવી ધારણ કરી. પણ એમનો જે પુત્ર હતો દલપત એ મહોબાના ચંદેલ રાજપૂત રાજાની પુત્રી હવે રાજકુમારી તે સમયની દુર્ગાવતી એની સાથે એણે લગ્ન કર્યા. યુવાન વયે જ આ દલપત કહી શકી કે મૃત્યુ પામ્યા અને એમની જે દુર્ગાવતી એમની રાજકુમારી સાથે જે લગ્ન કરેલા હતા તો એ દુર્ગાવતીને 5 વર્ષનો તે સમયે પુત્ર હતો. જ્યારે દલપત મૃત્યુ પામે છે ત્યારે આ દુર્ગાવતી જે છે એ પોતાના 5 વર્ષના બાળકના નામે શાસન કરે છે અને 1565માં એણે આસિફ ખાનના નેતૃત્વ હેઠળ પોતાના રાજ્યનો કહી શકી કારોબાર સારી રીતે સંભાળેલો. પણ તે સમયના આપણે કહી શકીએ કે જે મુગલ સેના હતી એણે આ દુર્ગાવતીને હરાવી દીધી અને મુગલો સામે લડતા લડતા રાણી દુર્ગાવતી અને એનો 5 વર્ષનો પુત્ર છે એ મૃત્યુ પામે છે. ગડકણના રાજ્ય જે આપણે કહી શકીએ કે હાથીઓના વેપાર માટે ખૂબ જાણીતા હતા અને એ લોકો હાથીઓના વેપારથી પુષ્કળ ધન પણ કમાતા હતા. ગડકણ ઉપર એમણે વિજય મેળવી અને મુગલોએ પુષ્કળ ધન અને હાથી બંને મેળવ્યા હતા. તેમના રાજ્યનો મોટો ભાગ કહી શકી તો એણે પોતાના નિયંત્રણમાં રાખેલો હતો, જે દુર્ગાવતી પાસેથી એમણે જીતી લીધો હતો. જ્યારે બાકીનો જે ભાગ છે એ વીર નારાયણ એમના જે કાકા હતા ચંદર શાહ એમણે એમણે આપી દીધો હતો. ગડક ટંગાના પતન બાદ નિર્મળ બનેલા જે ગોંડ રાજ્યના કહી શકે એવા શક્તિશાળી જે બુંદેલો હતા એ પણ મુઘલોના આક્રમણથી એમની સામે ટકી શક્યા નહીં અને ધીમે ધીમે કહી શકી કે એ લોકોનું રાજ્ય છે એ પતન થયું અને મુઘલોના કબજામાં આવી ગયું.